નમસ્કાર મિત્રો, નાનપણમાં ગીજુભાઈ બધેકાની એક વાર્તા સાંભળી હતી. હમણાં થોડા દિવસો પહેલાં બાળકોને માટે વાર્તાની ચોપડીઓ આંખ તળે કરતો હતો અને એમાં એ વાર્તા ફરીથી ધ્યાનમાં આવી. વાર્તાનું નામ છે બાપા કાગડો. કથાનક કંઈક આ પ્રમાણે છે. કોઈ એક નગરમાં એક શેઠ રહેતા હતા. પોતાના 5 વર્ષના દીકરાને ક્યારેક ક્યારેક તેઓ પોતાની સાથે દુકાને લઈ જતા. દુકાનમાં શેઠ વેપાર કરે, જે હિસાબ લખાવે તે મુનિમજી લખે અને આ બધું ચાલતું હોય એ દરમિયાન દીકરો આજુબાજુની વસ્તુઓ જોયા કરે. આવા જ એક દિવસે દીકરાએ સામેના મકાનની અગાશી ઉપર એક કાગડો જોયો અને તરત જ પોતાના પિતાનું ધ્યાન દોર્યું. બાપા કાગડો! બાપાએ હિસાબમાંથી પોતાનું ધ્યાન ખસેડી અને જોયું અને દીકરાને પ્રતિભાવ આપ્યો, હા બેટા, કાગડો. અને પછી તો છોકરાને ગમત પડી ગઈ. દર 2 મિનિટે કાગડો દેખાય એટલે તરત એ પોતાના પિતાને કહે, બાપા કાગડો! હા બેટા, કાગડો. આ સંવાદ લાંબો ચાલ્યો અને મુનિમજીનું કામ તો યંત્રવત. એટલે જ્યાં જ્યાં શેઠ બોલ્યા કે હા બેટા, કાગડો, હિસાબમાં એ બધે ઠેકાણે આંકડાની જગ્યાએ લખાઈ ગયું, હા બેટા, કાગડો. જેવું ધ્યાન પડ્યું કે પોતાની ભૂલ થઈ છે એટલે મુનિમજીએ તરત શેઠને બતાવ્યું. શેઠે ચોપડો જોયો. 2-3 પાનામાં આટલી બધી ભૂલ જોઈ, પણ કંઈ વાંધો નહીં એમ કહી ચોપડા બંધ કર્યા અને મુનિમજીને ખાલી સૂચના આપી કે આ ચોપડા સાચવી રાખજો. સમય વીત્યો. શેઠ ગરડા થયા. હવે દુકાને પણ આવતા બંધ થઈ ગયા અને આખો કારોબાર આવ્યો દીકરાના હાથમાં. આજે દીકરો શેઠ બની ગયો. એક દિવસ બાપાએ પોતાના દીકરાને ઈચ્છા વ્યક્ત કરી કે આજે મારે તારી સાથે દુકાને આવવું છે. મને કમને પણ દીકરાએ ઈચ્છા માન્ય રાખી. સંજોગ વશાત બાપાએ આજે સામેના મકાનના છાપરા ઉપર કાગડો જોયો અને દીકરાનું ધ્યાન ખેંચ્યું. બેટા, કાગડો! હા બાપા, કાગડો. દીકરાએ હિસાબમાં જ મન પરોવીને જવાબ આપ્યો. બાપાએ ફરી ધ્યાન ખેંચ્યું. બેટા, કાગડો! હા બાપા, કાગડો હશે. હવે કાગડા જેવો કાગડો હોય એમાં શું તમે એકની એક વાત લઈને બેઠા છો? તરત દીકરાનો પિત્તો ગયો. બાપાએ ઈશારાથી મુનિમજીને સૂચના આપી અને મુનિમજી અંદરના રૂમમાં જઈ કબાટમાંથી એક જૂનો ચોપડો લઈ આવ્યા. બાપાએ થોડા પાના ઉથલાવ્યા અને દીકરાની સામે 2-3 પાના ખુલ્લા કરીને મૂકી દીધા. દીકરાએ જૂના હિસાબ જોયા અને વાંચ્યું, હા બેટા, કાગડો. હા બેટા, કાગડો. દીકરાને જૂનો પ્રસંગ યાદ આવી ગયો અને એ ભૂંઠો પડ્યો. નાનપણમાં જ્યારે આ વાર્તા સાંભળી ત્યારે એનો બોધ માત્ર એટલો જ લીધો હતો કે આપણી ઘણી બધી નાદાનીઓને આપણા મા બાપે નજરઅંદાજ કરી છે. તો જ્યારે સમય આવે, તેઓ ગરડા થાય એ વખતે આપણે પણ એમની મર્યાદાઓને સમજી અને ટેકો આપવો જોઈએ. આજે મને આ વાર્તા બાળ વાર્તા કરતાં વાલી વાર્તા વધારે લાગે છે. શું આજે આપણે આપણા બાળકની વાતને સાંભળીએ છીએ? શું આપણે આપણી આજુબાજુની દુનિયાને આપણા બાળકની નજરે જોઈએ છીએ? મિત્રો, વાત કાનની કેળવણીની હોય કે જિજ્ઞાસાની, ધીરજ જોઈએ, સમય જોઈએ, સમય આપવાની તૈયારી જોઈએ. બાકી તમને તો ખબર જ છે, સમય નહીં આપો તો સમયને હાથમાંથી સરી જતા વાર નથી લાગતી. ધન્યવાદ.